ભજન બધી જગ્યાએ થતા હોય છે અવારનવાર બધે ભજનમાં જાય છે તમારી જીવન બધીની કૃપા છે 4-10 ફરી વળ્યા છે પણ બધે પબ્લિક હોય છે લવજીરામ બાપુ સાંભળવા વાળી પબ્લિક હોય છે પણ આવા ભજનાનંદી આત્મા ઓછા મળતા હોય લવજીરામ બાપુ ઈશ્વર બાપુ આવા ભજનાનંદી આત્માઓ ઓછા મળતા હોય મોટા સ્ટેજે હોય છે બાપુ તમારી જીવનની કૃપા છે બધું ફરી ચૂક્યા છે પણ આવું ભજનાનંદી માણસો ઓછું મળતું હોય છે અમને એમ થાય હું ગાઈ પણ એવા બધા સદગુરુના બાળકા બધા બેઠા છે ત્યારે સદગુરુ પાસે કદાચ કંઈક માંગવું હોય છે તો શું મંગાય जो के आया सो जाएगा जीवનમાં અને માંગવામાં તો એટલું જ સદગુરુ પાસે હોય છે કે આપણો શેડો સુધરે છે એ જ માંગતા હોય છે આપણે સદગુરુ પાસે પણ સદગુરુને એક અરજ કરવી હોય તો કેવી અરજ થાય સદગુરુ રે જો કે મારી અંતરળાએ હે મારી વાગપના એ આમાં એ મારી અંતરળાએ સદગુરુ રે જો એ મારી અંતરળાએ આ પડ્યો હું એ પરવશ થઈને એ ત્યારે દર્શન કેરા દાન દઈને આ પડ્યો હું એ પરવશ થઈને એ ત્યારે દર્શન કેરા દાન દઈને કે આવો તમે લીલા ઘોડા વાળા લઈને હે મારી અંતરળાએ હે મારી વાલપના હે આમાં એ મારી અંતરળાએ સદગુરુને સાહેબ કેવી ઉપમા આપી છે મારી વાલપનો વિહાણ આગળ કવિ શું કહે છે આ લાલાજી એ ઉડણ મારે જો અને કાનમાં બે શબ્દો કેજો લાલાજી એ ઉડણ મારે જો અને કાનમાં બે શબ્દો કેજો એ તેથી જીવડો રે મારો મુંજાવાન દેશો હે ઈ જીવડો સાહેબ ક્યારે નો મુંજાવો જોઈએ જ્યારે દોરી લાગી ગઈ હોય સાહેબ દોરી લગી નિશાન છે સૂર્ય જંપા જાપ છે ખુલ ગયે બ્રહ્મ કપાટ સોય સદગુરુના પ્રતાપથી જ્યારે ઈ દોરી લાગી ગઈ હોય ત્યારે આગો પાછો ક્યાંય નો થઈ જાય એના માટે આ કીધું છે શું કે છે એ તેથી જીવડો રે મારો મુંજાવાન દેશો હે હે મારી અંતરળાએ હે મારી વાલપના હે આમાં હે મારી અંતરળાએ આ દિવલડાનું એ દિવેલ ખૂટે અને જીવા દોરી તૂટી કે તૂટે આ દિવલડાનું
એ દિવેલ ફૂટે આ જીવા દોરી તૂટી કે તૂટે એ તેદી સમરણ કરતા જીવડો મારો છૂટે એ મારી અંતરડાએ આવી મારી વાલપના એ મારી અંતરડાએ આવળો હો એ પરલોકની વાટે એ તેદી ઘેરાવ નહીં 84 ના ઘાટે એ માટે આટલી રે મહેનત કરજો બાળક માટે એ મારી અંતરડાએ હે મારી વાલપના એ વિહામાં એ મારી અંતરડાએ માટે અગાવથી એ લખી છે અરજી એ પતરાગો એ મતની હરજી એ પછી મોહન તમારી જેવી હોય મરજી એ મારી અંતરડાએ એ મારી વાલપના એ સદગુરુ પાર ખાને સદગુરુ પાર ખાને લોહા જગ સંસારા ઘડીક પાર સંગને વેગો ઘડીક પાર સંગને વેગો હો જાવે કર સારા રે મારો સદગુરુ સાથે એ મળે કોઈ બ્રહ્મના જ્ઞાની રે મળે કોઈ સંત વિવેકી